विद्यार्थी मित्रों, हूँ अशोक सर। आपने गया लेक्चर नी अंदर उधार जमाना नियम आपने भणी गया हता, परंतु एमा केटलाक व्यवहारोनी प्रेक्टिस थई हती अने एनी साथे मैं छेले जरा बधु पूरू कर्यु त्यारे उदाहरण 7, 8, 9, 10, 11 अने स्वाध्यायमां चौथो अने पांचमो आटला दाखलाओनुं मैं होमवर्क आपेलुं हतुं। कदाच तमे ए बधाज व्यवहारोनी प्रेक्टिस करी हशे, अमुक व्यवहार कदाच तमने समजाता नहीं होय, तो ए बधानी अंदर जे कंईक अघरू छे, कंईक शीखवा जेवुं छे अथवा कंईक नवुं छे, एनी एक आपणे रिविजनना भाग रूपे एनी समजूती आपीश। कदाच तमारे ए बधुं लखवानुं बाकी होय तो आ जोया पछी पण तमने ए सरळ शब्दोमां समजाई जशे। तो चलो मित्रों, शरूआत करीए उधार जमाना नियमनी। परंतु एनी साथे साथे आपणे केनी प्रेक्टिस करी रह्या छीए, बेवड़ी असरनी, खाताना प्रकारनी अने पछी उधार जमाना नियमनी। आ समजावुं ए पहेला चोखवट करी आपुं के तमे नवनीतमां के उदाहरणमां जोशो तो चार्ट आपेलो छे, मोटो चार्ट दोरेलो छे। लेनार खाते उधार, आवे तो उधार, खर्च के नुकसान उधार, एमां त्रणमां जे थतुं एमां लखी देवानुं एक असर। અને બીજું જમાનો ચાર્ટ આપેલો છે, ત્રણ, આપનાર ખાતે જમા, જાય તો જમા અને ઉપજ કે આવક હોય તો એ જમા, તેમાંથી ત્રણમાં જે ખાતું લાગુ પડતું હોય એમાં એ નોંધ અસર નહીં કરવાની, એવો ચાર્ટ દોરેલો છે। પરંતુ અહીંયા દરેક ખાતાની અને પ્રકારની પ્રેક્ટિસ થાય એટલા માટે હું એવી રીતે સમજાવું છું, બાકી તમારે ચાર્ટ દ્વારા સમજાવવાનું રહેશે। તો ચલો મિત્રો, પહેલું ટ્રાન્ઝેક્શન, राधा ए रूपया 45,000 लावी धंधो शुरू कर्यो। पहला तो धंधामां रोकड़ आवे छे, एटले एक असर थई रोकड़ खाते। बीजी असर थाय, कोण आपे छे रोकड़, तो के राधा, तो के राधा खाते। परंतु मालिक होवाथी धंधामां मालिक रोकड कंई पण लावे तो मालिक नुं नाम नथी लखातुं, शुं लखाय छे, मूड़ी खाते लखाय छे। तो बे असर थया, तो बेवड़ी असर नी प्रेक्टिस पण थई गई। हवे एनी साथे साथे खातानो प्रकार रोकड छे ए माल मिलकत कहेवाय। मित्रो, परीक्षामां खाली आ वर्गीकरण खातानो आ पण आटलो पण पूछे छे के खाताना प्रकार जणावो। मूड़ी छे ए व्यक्ति खातुं छे, માલ મિલકતનો નિયમ છે આવે તો ઉધાર, રોકડ આવે છે એટલે ઉધાર થશે, એટલે કે ઉધાર બાજુ રોકડ ખાતે માલ મિલકત આવે છે એમાં ઉધાર બાજુ રોકડ ખાતે લખાશે। ચાર્ટમાં જરા સમજો તો પણ ખ્યાલ આવી જશે। વ્યક્તિ આપનાર ખાતે જમા થશે। મિત્રો, હવે થોડીક સ્પીડમાં સમજાવીશ। ગયા લેક્ચરમાં લગભગ આપણે 40-45 મિનિટનો લેક્ચર લીધેલો હતો, એમાં કન્ટિન્યુ મેં ધીમે ધીમે બહુ ઊંડાણપૂર્વક સમજૂતી આપેલી હતી। હવે થોડીક સ્પીડમાં આપણે સમજૂતી મેળવીશું, બરાબર? કદાચ તમારે આગળનો વિડીયો જોવાનો બાકી હોય તો તમને આમાં સમજણ પડશે નહીં, બહુ ડિટેલ નહીં સમજાવું, ખાલી ઉપરથી માહિતી આપી દઈશ એક રિવિઝનના ભાગ રૂપે। આમાં પહેલી અસર અને બીજી અસર, રૂપિયા 350 ડિવિડન્ડ મળ્યું, રોકડ મળી, ડિવિડન્ડ એટલે રોકડ મળવી, આવક થઈ, તો પહેલી અસર થાય રોકડ ખાતે અને બીજી અસર થાય ડિવિડન્ડ ખાતે। બે અસર થાય, ચેકથી મળ્યું કીધું હોત તો રોકડની જગ્યાએ બેંક ખાતે આવે, ડિવિડન્ડ મળ્યું, કમિશન મળ્યું, વ્યાજ મળ્યું, દલાલી મળી, આડત મળી, જે પણ મળે એ રોકડ ખાતે અને જે મળ્યું એના ખાતે બીજી અસર। સમજી ગયા? તો રોકડ એ માલ મિલકત, જો આ પણ મેં શીખવાડ્યું છે, પ્રેક્ટિસ કરશો તો આવડશે। ડિવિડન્ડ એ આપણી ઉપજથી, જો મળે તો એ ઉપજ થાય, તો અહીંયા ઉપજ ખર્ચનો નિયમ લાગુ પડે। માલ મિલકત આવે છે તો ઉધાર, ઉપજ ખર્ચ એમાં ડિવિડન્ડ મળ્યું એટલે ઉપજ થઈ, એટલે ઉપજનો નિયમ શું છે, આવક કે ઉપજ જમા, આવી રીતે પણ પ્રેક્ટિસ કરી શકાય। ડિવિડન્ડ ચૂકવ્યું હોત તો રોકડ જાત, તો ડિવિડન્ડ આપણો ખર્ચ બને, રોકડ જાય તો ખર્ચ થયો હોય તો ચૂકવવાના નથી આવે, તો ડિવિડન્ડ ઉપર આવે તો ઉધારની એન્ટ્રી હંમેશા પ્રથમ આપવાની, બરાબર? તમારે ધીમે ધીમે પ્રેક્ટિસ કરશો એટલે ઉધાર જમાનો પણ તમને ખ્યાલ આવી જશે। નંબર ત્રણ, એમાં એક અને બે અસર,
रूपया 20,000 नु मशीन चंद्र पासे थी खरीदियु। हवे विचारो आ उधार व्यवहार है, आ मळ्यु डिविडेंड तो रोकड़ व्यवहार हतो। अहींया 20,000 नु मशीन चंद्र पासे थी खरीदियु, हजु रोकड़ा आप्या नथी। हजु मैं गया लेक्चर मां पण कीधेलुं हतुं मशीन खरीदे तो खरीद खाते न लखाय, मिलकत खरीदे तो मिलकत नु नाम लखाय मशीन खाते। अने बीजु रोकड़ गई तो रोकड़ खाते, चेक आप्यो तो बैंक खाते, रूपिया आपवाना बाकी छे तो नाम खाते। चंद्र पासे थी खरीदु, चंद्र रूपिया आपवाना बाकी छे, उधार व्यवहार थयो तो शुं लखाशे चंद्र खाते। मशीन ए मिलकत कहेवाय एटले माल मिलकत नो नियम लागे। चंद्र ए व्यक्ति कहेवाय तो व्यक्ति खाता नो नियम लागे। आवे तो उधार थाय, आपनार खाते जमा थाय। હવે ડિટેલ નથી જતો મિત્રો, ડાયરેક્ટ સમજૂતી આગળ મેળવીએ। નંબર એક, નંબર બે, રૂપિયા 500 ચૂરણ ખર્ચ કર્યો, કેવો પરચૂરણ ખર્ચ કર્યો, ખર્ચ થયો તો પરચૂરણ ખર્ચ એક અસર આ થઈ, પરચૂરણ ખર્ચ ખાતે। અને બીજી પરચૂરણ ખર્ચ કર્યો, રોકડ ગઈ, રોકડ જાય તો રોકડ ખાતે, તો અહીંયા ઉપજ ખર્ચ કહેવાય। खर्च हमेशा उधार थाय, रोकड़ ए माल मिलकत कहवाय, जाय तो जमा थाय। मित्रों हवे डिटेल नथी समझावतो, थोड़ी स्पीड में फटाफट। नंबर एक अने बे मां 1,000 दलाली ना मळ्या तो रूपिया आव्या रोकड़ खाते अने दलाली खाते। रोकड़ ए माल मिलकत छे, दलाली ए उपज खर्च छे। आवे तो उधार थाय, दलाली मळी, दलाली उपज थई, एटले उपज हमेशा जमा थाय, खर्च तो उधार थाय। एवुं ज कंईक अहींया हतुं, डिविडेंड मळ्युं, उपज हती आ जमा थयुं, एवी रीते अहींया दलाली मळी, कमीशन मळ्युं, डिविडेंड मळ्युं, भाडुं मळ्युं, समजाय छे, व्याज मळ्युं, ए बधुं ज अहींया व्याज, दलाली, कमीशन जे मळे ए जमा थाय, अने रोकड़ खाते ए उधार थाय। रेडी, आगळ वधीए। नंबर एक अने बे, रूपया 400 लारी भाड़ा श्री ने चुकव्या, श्री व्यक्ति छे। हवे लारी भाड़ा चुकवे, पगार ना चुकवे, मजूरी ना चुकवे, कई पण चुकवे, तो एमां व्यक्ति नु नाम न आवे, चुकव्या रोकड़ गई, केनी तो के लारी भाड़ा नी, तो पहली असर आवे लारी भाड़ा खाते। अने बीजी रोकड़ गई तो रोकड़ खाते। अमुक लोको अहींया भूल करे, श्री नु नाम लखी दे, व्यक्ति नु नाम लखे छे। જ્યારે પણ ભાડું ચૂકવે, મજૂરી ચૂકવે, પગાર ચૂકવે, ચૂકવે લેખું છે અથવા મળે, રોકડનો ટ્રાન્ઝેક્શન થયો, હવે પાછા લેવાના થતા નથી, એટલે વ્યક્તિનું નામ ન આવે। લારી ભાડું એ ઉપજ ખર્ચ છે। હવે આ લારી ભાડું ચૂકવ્યું તો ખર્ચ થયો, ખર્ચ હોય તો ચૂકવવાનું થાય ને, તો ખર્ચ હંમેશા ઉધાર થાય, રોકડ માલ મિલકતનો નિયમ છે। તો ચૂકવ્યું, રોકડ આવે કે જાય, જાય, જાય તો જમા। चलो मित्रों आमां जोईए, रूपया 500 कुंदन पासे व्याजना लेणा थया, लेणा थया एटले के आपणे भविष्यमां लेवाना है। हवे कोणी पासेथी? कुंदन पासेथी, बराबर। तो ए आपणे लाभ आपनार छे, लेणा थशे, बराबर। फरीथी, रूपया 500 कुंदन पासे व्याजना लेणा थया, केना? व्याजना, व्याज आपणी उपज थई तो ए तो जमा आवशे, कोणी पासेथी लेवाना छे? तो कि कुंदन पासे थी, तो पहलू नाम आवे कुंदन खाते। अने केना? तो के व्याज ना, व्याज खाते। आ व्यक्ति जे उधार अने व्याज उपज खर्च, तो उपज थई एटले जमा। तो मित्रों आ रीते असर थशे, आ याद रखजो। फरीथी एक वखत, रूपया 500 कुंदन पासे व्याजना लेणा थया, मळ्या एवुं नथी कीधुं, મળ્યા એવું હોત વ્યાજના મળ્યા તો આપણે રોકડ ખાતે લખે અને વ્યાજ ખાતે લખે, પણ અહીંયા તો લેણા થયા એટલે ભવિષ્યમાં લેવાના થયા, તો અહીંયા કુંદન ખાતે અને વ્યાજ ખાતે, બરાબર। આ રીતે અસર થશે। નંબર 8 જોઈએ કે નંબર 1 અને 2 અસર થશે। રૂપિયા 2,000 નો માલ કૃષ્ણાને પરત કર્યો, એનો મતલબ એવો થયો કે આપણે એની પાસેથી ખરીદ્યો હશે એટલે આપણે એને પરત કર્યો, કૃષ્ણાને પરત કર્યો, તો
આમાં એવું થશે કે લેનાર કોણ છે? કૃષ્ણ. કૃષ્ણ ખાતે અને શું કર્યું? તો કે ખરીદ પરત ખાતે. કૃષ્ણા ને પરત કર્યો, ધ્યાનથી સાંભળજો. કૃષ્ણા એ શબ્દ વત એ કૃષ્ણા એ પરત કર્યો, તો આપણે કૃષ્ણના માલ વેચ્યો તો કૃષ્ણાએ પરત કર્યો આપણને, તો વેચાણ પરત ખાતે અસર અને કૃષ્ણા ખાતે અસર થાય. અહીંયા કૃષ્ણા ને પરત કર્યો તો એનો મતલબ એવો થયો કે આપણે એની પાસેથી ખરીદ્યો તો આપણે એને પરત કર્યો, તો ખરીદ પરત, ખરીદ પરત સામે કૃષ્ણા, તો કૃષ્ણા વ્યક્તિ ખાતું. અને અહીંયા માલ મિલકત કૃષ્ણા ને પરત કર્યો તો એ લેનાર થાય છે, એટલે ઉધાર થશે. અને માલ મિલકત જાય છે તો જમા થશે. કેમ? તો કે આપણે માલ યોગ્ય નતો, આપણે પરત કર્યો એટલે એની અસર જમા થઈ. એવી રીતે કૃષ્ણા એ પરત કર્યો તો શું આવે? વેચાણ પરત ખાતે, કૃષ્ણા ખાતે. વેચાણ પરત માલ મિલકત આવે છે એટલે ઉધાર થાત, કારણ કે વેચેલો માલ પાછો આવે છે તો ઉધાર થાત. નંબર એક અને બે, રૂપિયા 300 ટપાલ ખર્ચના ચૂકવ્યા, રોકડ ગઈ કેની? તો કે ટપાલ ખર્ચની. તો પેલું આવે ટપાલ ખર્ચ ખાતે અને રોકડ ખાતે. ટપાલ ખર્ચ એ ઉપજ ખર્ચ ખાતું કહેવાય, રોકડ એ માલ મિલકત ખાતું કહેવાય. ખર્ચ હંમેશા ઉધાર થાય અને જાય છે એટલે જમા થાય. હવે મિત્રો તમને પ્રેક્ટિસ થઈ ગઈ હશે આટલી, તો બરાબર. ટપાલ ખર્ચ, તો અહીંયા ટપાલ પોસ્ટ કોઈ પણ શબ્દ વાપરેલો હોય તો એ બુક, પેન, પેન્સિલ, ચોપડો એવી કોઈ વસ્તુ ખરીદી કરે તો સ્ટેશનરી શબ્દ લખી શકાય. નંબર એક અને બે, રૂપિયા 25,000 ની લોન અનિલ પાસેથી લીધી, લોન લીધી, તો રૂપિયા આવે કે જાય? આવે. તો પહેલી અસર થઈ રોકડ ખાતે. પછી બીજી અસર આપણે એમ કહીએ કે અનિલ ખાતે, અનિલની શું લીધું? લોન. પણ કોની? તો કે અનિલની લોન. તો આખું નામ લખાશે અનિલની લોન ખાતે. તો રોકડ છે એ માલ મિલકત છે, રોકડ આવે છે એટલે ઉધાર થાય, અને અહીંયા વ્યક્તિ આપનાર છે એટલે જમા થાય, જેને આપણે ભવિષ્યમાં આપવી પડશે, બરાબર. અનિલની લોન જે આપણું દેવું થયું, ભવિષ્યમાં આપણે એને આપવું પડશે, અનિલને ચૂકવવી પડશે રકમ, એટલે જમા થશે. આમાં નંબર 11, રૂપિયા 45,000 નું લેપટોપ ખરીદ્યું, કોમ્પ્યુટર ખરીદ્યું, યંત્ર ખરીદ્યું, મશીન ખરીદ્યું, સ્કૂટર ખરીદ્યું, કોઈ પણ વાહન ખરીદ્યું, કાંઈ પણ આવે, ખરીદ્યું ન લખાય, મિલકતનું નામ લખાય, લેપટોપ, તો હા લેપટોપ ખાતે. અને બીજું કોઈ છે ટ્રાન્ઝેક્શનમાં, કોઈ નામ છે? ના, નામ નથી, તો રોકડેથી ખરીદ્યું, તો રોકડ ખાતે. ચેકથી હોત તો બેંક ખાતે. મિલકત છે એટલે માલ મિલકત, આવે તો ઉધાર, રોકડ માલ મિલકત, જે જાય છે જમા. આ રીતે મિત્રો ઉધાર જમાના નિયમ શીખવાના. હજુ પણ મિત્રો હું ફરીથી બોલું છું, હું તમને બેવડી અસર, ખાતાના પ્રકાર અને ઉધાર જમાના નિયમની પ્રેક્ટિસ થાય એટલા માટે આ રીતે લખાવું છું. બાકી ચાર્ટ દ્વારા તમારે લખવાનું રહેશે. ઉદાહરણ નંબર 4, ઉદાહરણ નંબર 10 અને 11માં જરા જોઈ લો, ખ્યાલ આવી જશે. અને સ્વાધ્યાયમાં દાખલા નંબર 4 અને 5, એ ચાર દાખલા હું ફરીથી તમને હોમવર્કમાં આપું છું, જરા એની પ્રેક્ટિસ કરશો અને આટલા વ્યવહાર તો ખરા જ, બરાબર, ભૂલાઈ ન જાય. ચલો અહીંયા મિત્રો થોડુંક અલગ પડે છે, જેને સમજવાનો પ્રયત્ન કરીએ. એક અને બે, રૂપિયા 10,000 નો માલ 12,000 માં વેચ્યો, રકમ ભૂલી જાઓ, ઘડીક રકમને ભૂલી જાઓ. તો કે 10,000 માલનું વેચાણ કર્યું, તો માલ વેચે તો રૂપિયા શું થાય? આવે. રોકડ વ્યવહાર ને, કોઈ વ્યક્તિનું નામ છે નહીં, તો વેચે તો રોકડ આવે એટલે પહેલી અસર થઈ રોકડ ખાતે, અને વેચાણ કર્યું એટલે બીજી અસર થઈ વેચાણ ખાતે. રોકડમાં તો કે માલ મિલકત, વેચાણમાં તો કે એ પણ માલ મિલકત, રોકડ આવે તો ઉધાર, માલ મિલકત વેચાણ, માલ જાય તો જમા, આટલી અસર થઈ. હવે અહીંયા રોકડ વ્યવહાર હતો, અહીંયા ઉધાર વ્યવહાર. જો 5,000 નો માલ 9,000 માં ચેતનાને વેચ્યો તો થયું એ જ પહેલું અને બીજું.
ચેતના ને વેચ્યો, રૂપિયા રોકડા મળ્યા? ના, ઉધાર વ્યવહાર છે. જો વ્યક્તિનું નામ છે ચેતના, તો પહેલી અસર અહીંયા ચેતના ખાતે. અને માલ વેચ્યો છે એટલે વેચાણ ખાતે. ચેતના એ વ્યક્તિ છે એટલે ઉધાર થાય, અને વેચાણ એ માલ મિલકત છે, જાય છે એટલે જમા થાય. નંબર 14, રૂપિયા 400 લારી ભાડું ચૂકવ્યું, રોકડ ગઈ. કેમ ગઈ? તો કે લારી ભાડા લીધે, તો એક અસર થઈ લારી ભાડા ખાતે. અને બીજી રોકડ ખાતે. આ ઉપજ ખર્ચ કહેવાય, એટલે ઉધાર થાય ખર્ચ હોવાથી. રોકડ માલ મિલકત જાય છે એટલે જમા થાય. તમને પ્રશ્ન થશે કે દર વખતે ઉધાર જમા, પેલો ઉધાર બીજું જમા, ઉધાર જમા ઉધાર જમા ઉધાર જમા, એવું કેમ થાય? તો મિત્રો, પેલા હું અસર ઉધારની જ લખું છું. તમને પણ ખ્યાલ આવી જશે કેવી રીતે, કે 400 લારી ભાડા ચૂકવી, રોકડ ગઈ, તો રોકડ જમા થાય, તો બીજી અસર ઉધાર બતાવવી પડે. ઉપર બતાવવાની લારી ભાડાની. એ જો આમાં જો, રૂપિયા 200 નો માલ ધર્માદામાં આપ્યો, ધર્માદામાં માલ આપ્યો, તો ધર્માદા ખર્ચ થયો, ખર્ચ ઉધાર થાય, પેલા એને ખર્ચ ને મુકાય. તો એ લખાય પહેલી અસર ધર્માદા ખર્ચ ખાતે. અને બીજી શું આપ્યું? રોકડ આપી, તો રોકડ ખાતે. ના, 200 નો માલ ધર્માદામાં આપ્યો. જયારે માલ આપે, આગથી બળી ગયેલ માલ, ધર્માદામાં આપેલ માલ, જાહેરાતમાં આપેલ માલ, પૂરમાં તણાઈ ગયેલ માલ, કોઈ પણ રીતે અન્ય રીતે માલ જાય, ત્યારે હંમેશા નીચે ખરીદ ખાતે લખાય. આ ઉપજ ખર્ચ થયું, ખર્ચ હંમેશા ઉધાર થાય, ખરીદ એ માલ મિલકત છે, જાય છે એટલે જમા થાય. આવું આપણે આગળના લેક્ચરમાં પણ શીખી ગયા. આમાં જોઈએ જરા પહેલું અને બીજું. 50,000 ની લોન પત્ની પાસેથી લીધી, શક્ય નથી આપે પત્ની લોન, હોય શકે પત્ની પાસેથી લોન લીધી, તો રોકડ આવી કે ગઈ? આવી, તો રોકડ ખાતે અસર. અને બીજી પત્નીની લોન ખાતે, પત્ની પણ નહીં, પત્નીની લોન ખાતે અસર. તો રોકડ છે એ માલ મિલકત છે, આવે છે તો ઉધાર થાય છે. પત્ની એ વ્યક્તિના ખાતામાં આવી જાય છે, આપનાર છે, જમા થશે, ભવિષ્યમાં પાછી દેવાની થશે લોન આપણે, એટલે દેવું થયું, આપનાર છે, જમા થશે. નંબર 17, રૂપિયા 42,000 નું વેચાણ કર્યું અને સામે રકમ ચેકથી મળી, રોકડ મળે તો રોકડ ખાતે, અહીંયા ચેક મળે એટલે સીધો ક્યાં જશે? બેંકમાં, એટલે બેંક ખાતે અસર થશે, કારણ કે લેનાર છે બેંક. બીજું શું, કેમ રૂપિયા મળ્યા? તો કે વેચાણ કરવાથી. મિત્રો, આ વ્યવહારમાં થોડીક મેં સ્પીડ રાખી છે. બેંક તો કે વ્યક્તિ ખાતું, એ લેનાર છે તો ઉધાર, વેચાણ માલ મિલકત જાય છે તો જમા, આવો વ્યવહાર થશે. મિત્રો, ખાસ યાદ રાખજો, 42,000 નું વેચાણ કર્યું એટલે વેચાણ થયું, વેચાણ જાય એટલે જમા બતાવાય, સામે રૂપિયા રોકડા મળે છે તો રોકડ ખાતે, ચેક મળે છે તો બેંક ખાતે. રૂપિયા 1,500 પૂજાનો ખર્ચ થયો, દુકાનમાં કઈ પૂજા પૂજા કઈ કરી રાખેલી હશે, તો પૂજાના સ્પેશિયલ પૂજા ખર્ચ ખાતે ન લખાય. એવો નાનો મોટો ખર્ચ હોય તો પરચુરણ ખર્ચ લખી શકાય. પરચુરણ ખર્ચ અને રોકડ ગઈ એટલે રોકડ ખાતે. ક્યાંક મિત્રો એવી રીતે પણ કરે છે, દુકાન ખર્ચ ખાતે પણ લખી નાખે છે. દુકાનમાં પૂજા રાખેલી હોય તો દુકાન ખર્ચ ખાતે પણ લખાય છે, બરાબર? તો અહીંયા પરચુરણ ખર્ચ ખાતે, એ ઉપજ ખર્ચ થઈ, ખર્ચ હંમેશા ઉધાર થાય, અને રોકડ માલ મિલકત થઈ, જાય તો જમા થાય, જે તમે હવે જાણતા થઈ ગયા, બરાબર? છેલ્લા બે વ્યવહાર, 19મો નંબર 1 અને 2, રૂપિયા 150 બેંકે ખર્ચના ઉધાર્યા. આના વિશે થોડીક સમજૂતી આપો મિત્રો. બેંકે ખર્ચના ઉધાર્યા, આપણો ખર્ચ થયો, કંઈક બેંકમાં આપણે ટ્રાન્ઝેક્શન કરીએ છીએ, બેંકનો ઉપયોગ કરીએ છીએ, આપણે એટીએમનો ઉપયોગ કરીએ છીએ, ત્રિમાસિક મેસેજ આવે છે, મેસેજનો ત્રિમાસિક એ રકમ કાપશે, તો એ ખર્ચ થયો, તો આપણું નુકસાન થયું. નુકસાન શું થાય? હંમેશા ઉધાર. તો શું? તો કે બેંક ખર્ચ ખાતે. બેંક ખર્ચ લખો અથવા બેંક ચાર્જિસ લખો. બેંક ચાર્જિસ ખાતે, તો કોને આપ્યા? આપણે દેવા જઈશું કે લો આ 150 રૂપિયા ખર્ચ પેટે? ના, એ બેંક વાળા જ કાપી લેશે, એટલે આપનાર પણ બેંક જ થઈ, આપણે આપતા
નથી, બેંકમાંથી રકમ કપાઈ જશે તો આપનાર પણ બેંક થાય છે, તો બેંક ખાતે લખાશે. અહીંયા ખર્ચ થયો એટલે ઉપજ ખર્ચ, એટલે ખર્ચ થાય એટલે ઉધાર થાય, બેંક એટલે વ્યક્તિ એટલે કે આપનાર, આપનાર હંમેશા જમા થાય, જે આપણે શીખી ગયા. આમાં હું તમને બે ત્રણ વ્યવહાર બીજા સમજાવું, ધ્યાનથી સાંભળજો. ફરીથી આ ખબર ના પડી હોય તો ફરીથી, અહીંયા બેંક ચાર્જીસ ખર્ચ થયો છે તો ખર્ચ હંમેશા ઉધાર થાય અને આપનાર બેંક એટલે જમા થાય. હવે એવી જ રીતે તમને એમ કહેવામાં આવે કે બેંક વ્યાજ મળ્યું તો આપણી આવક થઈ, તો બેંક વ્યાજ જમા થાય, નીચે ઉપજ ખર્ચ જમા, બેંક વ્યાજ કોને લીધું, આપણે ઘરે દેવા આવે કે બેંકમાં, બેંકમાં તો કે બેંકમાં, બેંકમાં તો લેનાર બેંક થયું, તો ઉપર બેંક ખાતે લખાય, બેંક ખાતે વ્યક્તિ ઉધાર, બેંક વ્યાજ ખાતે ઉપજ ખર્ચ જમા, આવી રીતે થશે. મિત્રો બેંકનું ટ્રાન્ઝેક્શન બેંકમાં, બેંકમાં થતું હોય, આપણા ઘરે લેવા આવતી નથી, ઘરે દેવા આવતી નથી, એટલે હંમેશા અસર એમાં ને એમાં ગણવામાં આવે છે, એટલે બેંક લખાય છે. બરાબર, આગળ વધીએ. નંબર 20, રૂપિયા 300 લોન નું વ્યાજ ચૂકવ્યું, વ્યાજ ચૂકવ્યું એટલે રોકડ ગઈ, કેમ ગઈ, તો કે લોન વ્યાજ ના લીધે, તો લખાય લોન વ્યાજ ખાતે, રોકડ ગઈ એટલે રોકડ ખાતે. લોન વ્યાજ એ ઉપજ ખર્ચ છે, ખર્ચ હોવાથી ઉધાર થાય, રોકડ એ માલ મિલકત છે, જાય એટલે જમા થાય. આ રીતે મિત્રો ટ્રાન્ઝેક્શન પ્રેક્ટિસ કરશો તો તમને ક્યાંય કોઈ પ્રકારની મુશ્કેલી પડશે નહીં. હવે હજુ પણ ઘણા બધા વ્યવહાર છે, જેટલા સમજીએ એટલા ઓછા છે, જેટલું બને એટલું તમે પ્રેક્ટિસ કરો, વારંવાર પ્રયત્ન કરો, શીખો, તૈયાર કરો. આ 20 ટ્રાન્ઝેક્શન તમારે હતા લખી લેવાના, પરફેક્ટ રીતે તૈયાર કરી નાખવાના. એની સાથે સાથે મેં તમને ગઈ વખતે હોમવર્ક આપેલું હતું, ઉદાહરણ નંબર 10-11 સ્વાધ્યાયમાં દાખલા નંબર 4 અને 5, આ 4 દાખલા મસ્ત રીતે તૈયાર કરી નાખો. અને આ જો તમને હજુ શીખવામાં તકલીફ પડતી હોય તો તમારે હજુ ખાતાના પ્રકારમાં બેવડી અસર ને ખાતાના પ્રકારમાં મુશ્કેલી પડે છે, અને એ આવડે તો ઉધાર જમાનો નિયમ પણ તમને સમજાય. તો મિત્રો અહીંયા ચેપ્ટરની સંપૂર્ણપણે પ્રેક્ટિસ થઈ અને પૂરું થયું આખું આપણું ચેપ્ટર નંબર 2, વ્યવહારોની દ્વિઅસર અને ખાતાના પ્રકારો વિશે આપણે સમજૂતી મેળવી, એ ચેપ્ટર અહીંયા પૂર્ણ થાય છે. હજુ પણ જો અહીંયા દાખલા નંબર 4 અને 5 શીખો, એમાં જે અગત્યના હતા મેં બધા જ લઈ લીધા છે. હવે આપણે જાતે પ્રેક્ટિસ કરીશું, તૈયારી કરીશું, શક્ય હશે તો ટૂંક સમયમાં જ આપણે આ ચેપ્ટરની એક્ઝામ ગોઠવીશું. એમાં બેવડી અસર કઈ કઈ થશે, ઉધાર જમા શું થશે એની પ્રેક્ટિસ કરીશું, અને એવી રીતે તૈયારી કરીશું. આવતા લેક્ચરમાં કોઈ નવા જ ચેપ્ટર સાથે આપણે મળીશું. બરાબર, ત્યાં સુધી તમે આ ચેપ્ટરની પ્રેક્ટિસ કરો, અને આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો. અને આપણી ચેનલ પાસવર્ડ એજ્યુકેશન ટેલિગ્રામમાં પણ છે, પાસવર્ડ એજ્યુકેશન સર્ચ કરશો તો એમાં પણ આપણે વિડીયો મૂકીએ છીએ, અને યુટ્યુબની અંદર પણ પાસવર્ડ એજ્યુકેશન સર્ચ કરો, અથવા તમે વિડીયો જોઈ રહ્યા છો ત્યાં નીચે સબસ્ક્રાઇબ બટન હશે એની ઉપર ક્લિક કરશો, બાજુમાં બેલ આઇકોન ક્લિક કરો, તો મારા કોઈ પણ બીજા ચેપ્ટરના વિડીયો તમારા સુધી હું નોટિફિકેશનના માધ્યમથી તમને પહોંચાડી શકું, તમને ખ્યાલ આવે. અને હજુ અકાઉન્ટના આગળનું પહેલું ચેપ્ટર અથવા તો સ્ટેટિસ્ટિકની અંદર પહેલું ચેપ્ટર કે બીજું ચેપ્ટર તમારે જે પણ શીખવાનું બાકી હોય એ તમને કદાચ ન મળ્યું હોય તો નંબર ઉપર મને કહેશો તો પણ હું તમને લિંક મોકલી આપીશ. તો મિત્રો આજના લેક્ચરને અહીંયા પૂર્ણ કરીએ છીએ.